શરણ ભગવાને શિક્ષાપત્રીમાં જે નાની મોટી આજ્ઞાઓ કરી છે ને, ખટકો રાખવાનો એના ઉપર. અને જોજો આપણા જીવનમાં દુઃખ આવે છે ને, વિચારજો એ આજ્ઞામાં ભંગ થાય છે એટલે કાંઈક દુઃખ આવે છે. માટે હંમેશા સુખી રહેવું હોય તો શિક્ષાપત્રનું અનુસંધાન રાખવું. સુખી થવું હોય ને હંમેશા ભગવાન શિક્ષાપત્રીમાં કહે છે, આવક કરતા ક્યારે જાવક વધારે કરવી નહીં. આવક અને જાવકનો ચોખ્ખો હિસાબ ભગવાન કહે છે પોતાના હાથે રૂડા અક્ષરે દરરોજ લખવો. શરણ ભગવાન કહે છે જેને આ લોકમાં સુખી રહેવું હોય ને, એમને શરણ ભગવાને આપેલા પંચવર્તમાન એનું પાલન કરવું બંધુઓ હો. પરમાટી માંસ નહીં ખાવું, દારૂ નહીં પીવો, એક પત્નીવત રાખવું ગ્રહસ્થએ, અને ત્યાગીએ અષ્ટાંગ બ્રહ્મચર્યનું પાલન કરવું. ક્યારે બંધુઓ પારકી વસ્તુને કોઈ પણ પ્રકારે જેના પર આપણો અધિકાર નથી એને લઈ લેવાનો પ્રયત્ન નહીં. બધી જ ચોરી કહેવાય હો. કોઈનું પડેલું હોય ઉપાડીએ એ ચોરી, કોઈના ખેંચાથી ખેંચી લઈએ એ ચોરી, એ તો ચોરી છે જ. પણ જેના પણ આપણો અધિકાર નથી એવી વસ્તુને પણ કંઈક કોઈને ચૂપામાં પૂરીને પણ જો કરી લેવું ને, એ પણ એક પ્રકારની ચોરી છે. આવું કર્મ નહીં કરવું. અને જ્યાં ત્યાં જેનું તેનું ખાવું પીવું નહીં, આહારની શુદ્ધિ રાખવી. સુખી થવું હોય તો બંધુઓ હો, એકદમ સુખી આ રહેવાશે. જેને સુખી થવું હોય ને શરણ ભગવાન કહે છે હંમેશા વ્યવહાર ચોખ્ખો રાખવો. મારો જીગરજાન ભાઈબંધ છે. અમે નાના હતા ત્યાંથી એક લૂંટે કે એક ડબલે જતા ભેગા કે ભગવાન કે ગમે એવા જીગરજાન હોવ, ભગવાને તો ત્યાં સુધી કહ્યું પોતાના દીકરા સંગાતે વ્યવહાર કરવો હોય. લો, દીકરાને બધી વાસો જવાનો છે પોતાનો, તો પણ ભગવાન કહે છે પોતાના દીકરા સંગાતે, ભાઈ સંગાતે, કોઈ પણ મિત્ર સંગાતે લેતી દેતીનો, જમીન અને ધંધાનો વ્યવહાર કરવો, પૈસાનો વ્યવહાર કરવો, હંમેશા ચોખોટ ભર્યો કરવો, પાક્કું લખાણ, જેથી કરી ક્યારે વાંધો ના આવે. કાગળ લખાણ બોલે. જોજો આટલા જીગરજાન ભાઈબંધ આજ બોલે વ્યવહાર નથી રહ્યો. કેમ? મૂળમાં જજો, ભેગો ધંધો કર્યો, આમ થયું. આટલા વિશ્વાસમાં આપ્યા, હવે પાછા આપતા નથી એટલે આમ થયું. માટે જેને સુખી રહેવું હોય ને હંમેશા વ્યવહાર એકદમ ચોખ્ખો રાખવો. ભગવાનની આજ્ઞા પ્રમાણે પાકું લખાણ કરીને કરવો. બસ ભલે સગો આમ એકદમ જીગરજાન ભાઈબંધ છે, પણ ભગવાનની આજ્ઞા છે માટે આ પ્રકારે જ વ્યવહાર કરવાનો. લેતી દેતી, જમીન પૈસાનો, ધંધાનો, બહુ સુખી રહેવાશે. પ્રથમ તબક્કે કદાચ ભાઈબંધને લાગે, ખોટું લાગે, પણ ખોટું લગાવવાની કોઈ જરૂર નથી. એમાં જ આપણું સુખ રહેલું છે. માટે જેને સુખી રહેવું હોય હંમેશા વ્યવહાર એમાં ચોખ્ખાઈ રાખવી. સુખી થવું હોય ને હંમેશા
ભગવાન શિક્ષાપત્રીમાં કહે છે આવક કરતાં ક્યારે જાવક વધારે કરવી નહીં, અને એ હંમેશા જાણતો રહે તેના માટે આવક અને જાવકનો ચોખ્ખો હિસાબ ભગવાન કહે છે પોતાના હાથે રૂડા અક્ષરે દરરોજ લખો. મહિનો થાય હિસાબ સરખાવો, આવક જાવકનો ભાઈ કેમ છે, આવક કરતા જાવક વધારે મેલો કાપ, ક્યાં ક્યાં કાપ મૂકી શકીશું, ચેતી જવું. ક્યારે દુઃખી નહીં થવાય. શરણ ભગવાને શિક્ષાપત્રીમાં જે નાની મોટી આજ્ઞાઓ કરી છે ને, ખટકો રાખવાનો એના ઉપર. અને જોજો આપણા જીવનમાં દુઃખ આવે છે ને, વિચારજો એ આજ્ઞામાં ભંગ થાય છે એટલે કાંઈક દુઃખ આવે છે. માટે હંમેશા સુખી રહેવું હોય તો શિક્ષાપત્રનું અનુસંધાન રાખવું. શરણ ભગવાને અંતર્ધાન થતા પૂર્વે સંતો ભક્તોને મહારાજે કહ્યું કે હે સંતો, હે ભક્તો, આ સુધી તો તમો સહુ કોઈ કાર્યની શરૂઆત કરવી હોય ને તો અમને પૂછી પૂછીને કરતા, પણ હવે પછી અમે જ્યારે અંતર્ધાન થઈએ, આ મનુષ્ય રૂપ દેખાડતું બંધ કરીએ, ત્યાર પછી તમારે કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય, પછી એ સત્સંગનું કાર્ય હોય કે તમારા વ્યવહારનું કાર્ય હોય, એક કાર્યની શરૂઆત કરવી હોય તો અમારી લખેલી આ શિક્ષાપત્રી એને પૂછી પૂછીને કરજો. એમાં રહીને અમે તમને માર્ગદર્શન આપીશું. માટે બંધુઓ, જીવનમાં કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય, મહારાજની શું આજ્ઞા છે, તત્કાળ શિક્ષાપત્રીને યાદ કરવી, અને શિક્ષાપત્રીમાં જે પ્રકારે મહારાજ આદેશ આપે છે એ પ્રકારે જ કાર્યની શરૂઆત કરવી. કોઈને ખોટું લાગશે એવો સહેજ ભય રાખવો નહીં. માટે બંધુઓ, સુખી થવું હોય તો હંમેશા આવક કરતા જાવક ઓછી રાખવી, કાર્યની શરૂઆત લેખિત કરીને કરવી. સુખી રહેવું હોય તો ભગવાન કહે છે પોતાની યુવા અવસ્થામાં રહેલી મા, બેન, દીકરી સંગાતે પણ આપતકાળ વગર એકાંત નહીં સેવવું. આપતકાળમાં છૂટીએ છે, જાણે એવો દેશકાળ હોય એ દરમિયાન છૂટીએ. આપતકાળ વગર યુવા અવસ્થામાં રહેલ પોતાની મા, બેન, દીકરી સંગાતે પણ એકાંતમાં નહીં રહેવું, કારણ કે કળિયુગ છે. ભલ ભલાને મન રમાડી જાય છે. માટે બંધુઓ, જેને સુખી રહેવું હોય, ઉન્નત મસ્તકે જીવવું હોય સમાજમાં, અને આ આજ્ઞાઓ પાલન કરવી. મહારાજ કહે છે અમારા આશ્રિતે પોતાના માતા, પિતા, ગુરુ અને રોગી મનુષ્ય એની હંમેશા બંધુઓ સેવા શુશ્રૂષા કરવી. આજે બધાને મા બાપની સેવા કરવી કાઠી પડે છે. અહીં તો ગામડાઓની બહુ ખ્યાલ નથી. અમદાવાદમાં મોટા શહેરો પૂછા કરે, સંબંધ બાંધતી પહેલા પેલી પૂછા કરે ઘરમાં ડસ્ટબિન કેટલું છે. પેલા ડસ્ટબિન દૂર કર પછી આવજે પરણવા. કાઠું પડે છે મા બાપની સેવા કરવી, પણ બંધુઓ હંમેશા મા બાપની સેવા કરવી, એમના આશીર્વાદ
જીવનમાં બહુ સારું કામ કરે છે. માટે ઘરડા મા બાપની હંમેશા આદરથી સેવા કરવી. ઘણા એમ કે મેં ફૂલ વ્યવસ્થા કરી છે, માણસ રાખ્યા છે, સમયે સમયે ભોજન આપી દે, બધું નવરાવું ધોરાવું કરે. ભાઈ હાથ કરો, પણ ઘરડા મા બાપને તમારે દિવસમાં સવાર સાંજ પાપા કલાક એમની પાસે બેસવું જોઈએ. ઘરડા મા બાપને આ જોઈએ છીએ, એની પાસે જઈને બેસો, બાપુજી બા થોડી વાતો કરો, બહુ રાજી થશે. એમનો અંતરનો આશીર્વાદ ઉતરશે અને બંધુઓ એમની અંતરની જે દુઆ ઉતરશે ને એ આપણા જીવનમાં પ્રગતિમાં ઘણી કામ કરશે. માટે હંમેશા ઘરડા મા બાપ, ગુરુ અને સામર્થ્ય પ્રમાણે કોઈ રોગી સેવા કરવી. બંધુઓ બહુ સુખના માર્ગ છે. બધા સુખી રહેવું હોય આર્થિક ક્ષેત્રે બંધુઓ તો શ્રમણ ભગવાન કહે છે દરેક ગ્રસ્ત હરિભક્તે પોતે જે કમાણી કરો, ખેતી કરો, કોઈ ધંધો કરો, નોકરી કરો, જે કમાઓ એમાંથી દશાંશ ભગવાનને અર્પણ કરવાનો. અને દરેક સંપ્રદાયમાં હોય હો. આપણા હિન્દુ સમાજમાં હોય એમ નહીં, ઇસ્લામ સમાજમાં આ પ્રકારે હોય, ક્રિશ્ચન સમાજમાં હોય. દરેક સમાજમાં, સંપ્રદાયમાં, દરેક ધર્મમાં છે. કારણ કે બંધુઓ જે કંઈ કમાઈએ ને એમાં જેટલો દશાંશ જેટલો ચોખ્ખો કાઢીશું દેવનો ભાગ, બાકી જે 90% વધ્યા એ સુખને કરનારા થશે. અને જો એ દશાંશ નહીં કાઢો, દેવને કોઈ ખોટ નથી આવવાની. દેવને કોઈ ખોટ નથી આવવાની. પણ આપણા વ્યવહારમાં જે થવી જોઈએ બઢતી એ નહીં થાય. અને કદાચ બઢતી દેખાતી હશે તો પણ એ પૈસો સુખને કરનારો નહીં થાય. કરોડો રૂપિયા પડ્યા હશે પણ ભાઈને પૂછા કરશો, ભાઈ કેવા સુખિયા છો? મૂકો ને વાત બધી. એટલે બંધુઓ જેને સુખી રહેવું હોય હંમેશા ભગવાનનો જે 10મો ભાગ ધર્માદો એ ચોખ્ખો કાઢતા શીખવાનો. પ્રથમ તબક્કે એવું લાગશે, લા 100 માંથી 10 આપી દેવાના, 1000 માંથી 100, લાખમાંથી 10,000. બહુ મોટું થાય મજા થતું જાય હો. પણ એ આપશો ને તો બાકીનું જે 90% રહ્યું એ સુખને કરનારું થશે. નહીં તો ધન અર્થ આવે ને મજા આવે, પૈસો આવ્યો પૈસો આવ્યો, પણ અર્થમાં અનેક અનર્થ છુપાયેલા છે. લક્ષ્મી રૂમઝુમ કરતી આવે સારી લાગે, પણ એ લક્ષ્મી પાછળ કેટલા બધા અનર્થ ભેગા આવે છે ને એ પછી આવ્યા પછી ખબર પડે છે. માટે જેને સુખી રહેવું હોય અને હંમેશા ધર્માદો ચોખ્ખો કાઢતા શીખવાનું. જ્યાં તમને આસ્થા હોય એ ધર્માદાના સ્થાનમાં આપો, પણ ધર્માદો ચોખ્ખો કાઢતા શીખો. બંધુઓ જેટલું આપણે જો પછી સુખી થવું હોય તો સ્વભાવ ઉપર હંમેશા ઘસારો લાવવો હો. જોજો જગતમાં દરેક જીવ પોતાની પ્રકૃતિ પ્રમાણે આચરણ કરે છે.
જ્ઞાની હોય તો પણ સ્વભાવ પાસે બધા લાચાર થઈ જાય છે, અને સ્વભાવના કારણે બધા જ દુઃખી છે સંસારમાં. જ્યાં જો અમારા ત્યાગીમાં જો સ્વભાવ ન સુધારીએ તો દુઃખી રહેવાય. હો, તમારા ગ્રહસ્થમાં સ્વભાવ ન સુધારો તો દુઃખી રહેવાય. માટે સત્સંગ કરીને ધીરે ધીરે અયોગ્ય સ્વભાવ છે એને ટાળવા પ્રયત્ન કરવાનો. અને સ્વભાવ ક્યારે એક દિવસમાં સુધરી જતો નથી. આપણામાં રહેલી કુટેવ, આપણામાં રહેલો અયોગ્ય સ્વભાવ, કોઈનો કામી, કોઈનો ક્રોધી, કોઈનો લોભી, કોઈનો જિદ્દી, બહુ ભિન્ન ભિન્ન પ્રકારના સ્વભાવ હોય છે. અને એ સ્વભાવ એક દિવસમાં સુધરતો નથી, તો વારંવાર એના પર ટપલા પડે. સત્સંગમાં આવીએ, સંસારમાં નાના મોટા ટપલા પડે, ત્યારે બંધુ અને જાણપણું હોય અને કાઢવા માંડીએ તો ટળે છે, અને સ્વભાવ સુધરે તો સુખી થવાય છે. ને તો સ્વભાવ બધે જ નડે છે. હો, બધે સ્વભાવ નડે છે. માટે સુખી થવું હોય અને હંમેશા પોતાના સ્વભાવ પ્રકૃતિને ઘસારો આપવાનો. આ બધું જીવનમાં કરવા જેવું છે. સુખ મેળવવાનું આ બધા માર્ગો છે. માટે બંધુ સૌ આપણે એ માર્ગે ચાલ્યા છીએ. કોઈ આળસી જતા નહીં કે આ તો બધું કાઠું કાઠું કામ છે. આપણે સૌ આ બધા જ માર્ગે ડગલા માંડી રહ્યા છીએ. અને આ શ્રવણ ભગવાનની મોટી કૃપા છે. આમાં એક ડગલું માંડીએ ને તો ભગવાન સામે 10 ડગલા આવીને આપણો હાથ પકડી આપણને સહાય આપે છે બંધુઓ. માટે સૌ બંધુઓ ભગવાનના આ આદેશો જીવનમાં ચરિતાર્થ કરીએ. અમે તમે સહુ અને બધા જ ભગવાનના માર્ગે, સુખના માર્ગે ચાલ્યા છીએ. દિન પ્રતિદિન આગળ ચાલીએ.